અંતરતાપ મિટાયે કીજે સુખ સાતા અંતરતાપ સુખ સાતા કરુણા સાગર કૃષ્ણ હો શરણાગત ત્રાતા જી વિધિ રાજી ના તેહી વિધ હમરા જી હાર જીત વૃદ્ધિ હાન કે હાર જીત વૃદ્ધિ હાન કે તુમરે હત બાજી શ્યામ રંગીલે સાવરે બ્રહ્માનંદ કહે નાથજી બ્રહ્માનંદ કહે નાથજી કીજે દુખ કીજે દુખ દૂરા મૂર્તિ મનોહર રેન દીન મૂર્તિ મનોહર રેન દીન રહો નેન હજુરા શ્યામ રંગીલે સાવરે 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 સદાનંદ સ્વામી મહારાજ ની જય. આ પદમાં બ્રહ્માનંદ સ્વામીની તીવ્ર પ્રાર્થના એનું દર્શન થાય છે. શ્રીજી મહારાજને સ્વામીએ કેવા અંતરના નાદથી પ્રાર્થના કરી હશે એ આ શબ્દો પરથી આપણને ખ્યાલ આવે છે. અગાઉની પંક્તિઓમાં સ્વામીએ એક આર્તભરી પ્રાર્થનાની વાત કરી,
મનમાં અંતઃશત્રુના વેગનું શમન કરવાની વિનંતી કરે છે. હવે સ્વામી થોડા ઊંડા ઉતરે છે. એ અંતઃકરણના પ્રદેશમાં અંતઃશત્રુના પ્રભાવથી શું થાય છે તેની વાત લખે છે. શરીરની ઇન્દ્રિયો બહારના જગતમાંથી જે જે પદાર્થના સારા ખરાબ ભાવનો અનુભવ કરે છે એનું પ્રતિબિંબ એના આંતરમનમાં પડે છે. એના પરિણામે અંતઃકરણમાં અનેક પ્રકારના સંતાપ જીવને રહ્યા કરે છે. કામવાસના, લોભ, ઈર્ષ્યા આ બધા તત્વો ક્રોધને લાવનારા છે. ક્રોધ આવે એટલે જીવને વિવેક શૂન્ય બનાવી દે છે. એક વૃક્ષમાંથી લાખો દિવાસળીઓ થાય પરંતુ એક દિવાસળી હજારો વૃક્ષોને બાળી શકે છે. એમ જીવનમાં કલ્યાણકારી ગુણો મેળવતા મેળવતા વર્ષો વીતી જાય પરંતુ એક ક્રોધ જીવમાં દાખલ થાય તો તેની પાછળ અનેક પ્રકારના ઉદ્વેગ, અસંતોષ, તિરસ્કાર ઘૂસતા જાય છે. આ બધા દુર્ગુણો એક પછી એક જીવમાં સ્થિર થવા લાગે છે, જેને કારણે જીવમાં અનેક પ્રકારના ત્રાસની શરૂઆત થઈ જાય છે. એ કહે છે સ્વામી કે અંતર તાપ મીટાઈએ કીજે સુખ સાતા. હે મહારાજ, તમે મારા અંતરના જે તાપ છે એને નિર્મૂળ કરીને મને સુખ થાય, સાતા એટલે શાંતિ થાય એવો ઉપાય કરો. આ બધા તાપ કહેવાય, કારણ કે આ જીવ ઈર્ષ્યા, અહંકાર અને ક્રોધથી ઘેરાઈ વળે છે, જેના લીધે એ ભજન કરે તો પણ એને સખ લેવા દેતા નથી, માટે એને તાપ કહેવાય છે. આ તાપને દૂર કરવા એ બહુ જ કઠિન સમસ્યા છે. જેમ જેમ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનો યોગ છૂટતો જાય તેમ તેમ એ મનુષ્યના જીવનમાં અશાંતિ, અજંપો એ બધું વધવા માંડે છે, જે જીવન જીવવાના માર્ગમાં પણ ખૂબ જ નકારાત્મક બાબત છે. સ્વામી કહે છે તમારી મૂર્તિના યોગથી મારા આત્મામાં સુખ થશે, શાંતિ થશે. તમે કરુણા સાગર છો, કરુણા સાગર કૃષ્ણ હો શરણાગત ત્રાતા. તમે કરુણાના સાગર છો માટે મારા પર આટલી કૃપા કરો. આવી પ્રાર્થના બ્રહ્માનંદ સ્વામી શ્રીજી મહારાજને કરે છે. અહીંયા સ્વામી શરણાગત ત્રાતા આવો વાક્ય પ્રયોગ કરે છે. તો શરણાગત એટલે જે શરણે જાય, શરણે આવ્યા હોય એને શરણાગત કહેવાય, અને ત્રાતા એટલે તારનારા. તો સ્વામિનારાયણ ભગવાન શરણે આવેલા જીવને તારનારા છે, એટલે ભગવાનને શરણાગત ત્રાતા કહીને સ્વામીએ પ્રાર્થના કરી. માટે આપણે અંતરના તાપ દૂર કરવા માટે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનો યોગ કરીએ તો તેનાથી આપણા તાપ હરાશે. કારણ આપણે એમના શરણે જઈએ છીએ અને ભગવાન શરણે આવેલાને તારનારા છે. શરણે જવું એટલે મૂર્તિનું દર્શન, સ્મરણ, પૂજન, અર્ચન કરવું, તે આવી શુભ ક્રિયા કરવાથી અંતઃકરણમાં સત્વગુણ વધે, અને સત્વગુણ વધે એટલે સ્વામિનારાયણ ભગવાન સંબંધી ક્રિયા અને વિચારમાં વધારો થાય છે, જેનાથી સ્વામિનારાયણ ભગવાનના વચનો આપણા જીવમાં સ્થિર થાય છે, આપણી બુદ્ધિમાં એનો નિશ્ચય સ્થિર થવા માંડે છે, જેના પરિણામે અંતરના ઉદ્વેગો ધીરે ધીરે સંવા લાગે છે. આ એમની મોટી કૃપા છે. સ્વામી આગળ લખે છે જેહી વિધિ રાજી નાથ તુમ તેહી વિધિ હમ રાજી.
આ પંક્તિઓમાં સ્વામિનારાયણ ભગવાનની સંપૂર્ણ શરણાગતિ અને એમના વચનનો સંપૂર્ણ સ્વીકાર ભાવ સમાયેલો છે. શ્રીજી મહારાજના સમયમાં સંતો હરિભક્તોએ શ્રીજી મહારાજ જેમ રાજી થાય તેમ જ કર્યું. શ્રીજી મહારાજના સમયમાં વચને પ્રવૃત્તિ અને વચને નિવૃત્તિ. પોતાનો ગામ સંસાર ગરાસ મૂકીને ત્યાગી થયા હોય એવા સંતો પણ ગામડે ગામડે શ્રીહરિની આજ્ઞાથી ભિક્ષા માગતા, અને એ ભિક્ષા માગીને પછી તે ભિક્ષામાં મળેલું અન્ન એને જમતા. કોઈ ગરીબ ખેડૂત હોય અને પોતાનું ખેતી કર્મ કરતો હોય તો તે જીવને સત્સંગ કરાવવા માટે તેની સાથે સાથે એ સંતો પણ નીંદવા લાગે અને તેને શ્રીજી મહારાજના મહિમાની વાતો સંભળાવીને એ જીવમાં સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય પાક્કો કરાવી દેતા. આ બધી ક્રિયા કરવાની પાછળનું કોઈ કારણ હોય તો ભગવાન કોઈ પ્રકારે પણ રાજી થાય એવો એક પ્રયત્ન કાયમ સંતો કરતા. ગામડે સંતો વિચરણ કરતા હોય ત્યારે રાત્રે સુવા માટે ગામનું કૂતરું બોલે તે સંભળાય નહીં એટલે દૂર જઈને ત્યાં સુવાનું. આમ શ્રીજી મહારાજની જીભ વડે અને સંતોના શરીર એ પ્રમાણે ક્રિયા કરતા. તો આવા સંતો જ્યારે ગામડેથી મંડળ સહિત ગઢપુર પાછા ફરે ત્યારે શ્રીજી મહારાજ માણકી ઘોડીને લઈને તેના ઉપર બેસીને એ સંતોને લેવા માટે સામે જતા. આવો શ્રીજી મહારાજનો પ્રેમ હતો માટે સંતો એમને રાજી કરવા પ્રયત્ન કરતા. જે પ્રકારે એન કેન પ્રકારે શ્રીજી મહારાજ રાજી થાય એવી જ ક્રિયા કરતા. એના સત્સંગમાં ઘણા પ્રસંગો પણ નોંધાયેલા છે કે જેમાંથી આપણને કંઈક પ્રેરણા મળે. તો શ્રીજી મહારાજના સમયમાં સુખસ્વામી જે હતા એ કાયમ શ્રીજી મહારાજના સંદેશાઓ લખતા, શ્રીજી મહારાજ જે ખરડા લખાવે એ લખતા, તથા કોઈ શાસ્ત્રનું લખાણ કરવાનું હોય, સિદ્ધાંતનું લખાણ કરવાનું હોય તો એ સુખસ્વામી કરતા. સુખસ્વામી ભગવાન સ્વામિનારાયણના રહસ્ય મંત્રી હતા. શ્રીજી મહારાજના પડછાયાની જેમ એ શ્રીજી મહારાજની સાથે ને સાથે રહેતા. એક વખતે શ્રીજી મહારાજે મધ્યરાત્રિએ કંઈક વિચાર આવ્યો એટલે એને લખવા માટે સુખસ્વામીને બોલાવડાયા. હવે પાર્ષદને સુખસ્વામીને બોલાવવા માટે મોકલ્યા. સુખસ્વામીને એ વખતે બહુ જ તાવ આવેલો અને તાવની અસહ્ય પીડા હતી, અને શ્રીજી મહારાજની આજ્ઞા થઈ કે સ્વામી તમને મહારાજ બોલાવે છે. એટલે સુખસ્વામી એ તાવની પીડાની પરવા કર્યા સિવાય મહારાજનું વચન એને મુખ્ય ગણ્યું અને મહારાજને રાજી કરવા છે એનું એક એમને તાન હતું. તો એ તાવ હતો તો પણ સ્વામી ધીરે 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 મહારાજ પાસે ગયા અને મહારાજે સુખસ્વામીને રાત્રે ઘણો સમય સુધી એ લખાણ કરાવડાવ્યું અને પછી એ લખાણ મહારાજે એમને આપ્યું ને પછી એનું લખાણ ફેર કરવાનું, અને એ સુખસ્વામી સાથે લઈ ગયા ને પછી પાછા ફરીથી જાગીને સુખસ્વામીએ એ લખાણ ફરી પાછું ફાઇનલ કર્યું ને એ ફાઇનલ લખાણ કરીને એ લખાણ લઈને સુખસ્વામી શ્રીજી મહારાજ પાસે ગયા. હવે શ્રીજી મહારાજ પાસે એ લખાણનો ખરડો આપ્યો અને મહારાજે એ ખરડાને વાંચ્યો પણ નહીં અને તરત ફાડી નાખ્યો. હવે આ એક પ્રક્રિયા જે છે એનું આપણે જો એનાલિસિસ કરીએ તો આપણને ખ્યાલ આવે કે એક તો તીવ્ર તાવની પીડા છે સ્વામીને, રાત્રે જાગ્યા અને એમની પાસે લખાવ્યું, પછી પાછું એમણે ફરી જાગીને
એને એનું પ્યાર લખાણ કર્યું અને એ સ્વામિનારાયણ ભગવાનને બતાવવા માટે ગયા અને સ્વામિનારાયણ ભગવાને એ વાંચ્યું ને એને ફાડી નાખ્યું. એટલે પછી મહારાજે સુખ સ્વામીને પૂછ્યું કે સ્વામી આ ખરડો મેં ફાડ્યો, તમને કશું થયું નહીં? તો કે મહારાજ મારે તો તમને રાજી કરવા છે, તમે ખરડો વાંચીને રાજી થાવ કે ખરડો ફાડીને રાજી થાવ મને કશો ફેર નથી પડતો, મારે તો તમને પ્રસન્ન ચિત્તે દર્શન કરવા છે, તમે મારા ઉપર રાજી થાવ એ મારે તમારી પ્રસન્નતાની ઈચ્છા છે. તો એ આખી વાત આ સંપ્રદાયમાં ફીટ થયેલી. એ સ્વામી કહે છે કે જેહી વિધ રાજી નાથ તું તેહી વિધ હમ રાજી. બ્રહ્માનંદ સ્વામીએ પણ શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે કેટલાય કામ સત્સંગમાં કર્યા અને એ છેવટ સુધી એમણે શ્રીજી મહારાજની આજ્ઞામાં રહીને જ બધા કામ કર્યા. છેલ્લે જ્યારે દેહ મૂકવાના થયા તો એમને ભગવાનનો વિરહ હતો અને મૂડીના મંદિરની અંદર અડચણો પર અડચણ આવે તો પણ બ્રહ્માનંદ સ્વામીને મહારાજે આજ્ઞા કરેલી કે તમે આ મંદિર પતાવીને જ ધામમાં આવજો. તો એ મૂડી મંદિરનું કામ પૂરું કરીને જ પછી એમણે દેહ મૂક્યો છે એ આપણા સંપ્રદાયનો ઇતિહાસ બોલે છે. તો આ સંતોની જે આખી અન્ડરસ્ટેન્ડિંગ હતી, એમની જે નિશ્ચયાત્મક બુદ્ધિ હતી, એને કારણે આ સત્સંગની અંદર આવી આપણને સારી પરંપરા મળી અને સત્સંગમાં આપણે સારા કામ જોઈએ છે એનું કારણ એમની સ્વામિનારાયણ ભગવાનના વચનમાં નિષ્ઠા. જેહી વિધ રાજી નાથ તુમ તેહી વિધ હમ રાજી, હાર જીત વૃદ્ધિ હાન કી તુમરે હથ બાજી. પછીની જે પંક્તિ છે એમાં સ્વામિનારાયણ ભગવાનના સામર્થ્યની વાત આવે છે. જીવનમાં હાર થાય કે જીત થાય તથા વૃદ્ધિ થાય કે હાનિ થાય એ બધી બાજી ભગવાનના હાથમાં છે. એટલે આપણે આપણા જીવનમાં કોઈ લક્ષ્ય હોય તે લક્ષ્યને પ્રાપ્ત કરી શકીશું કે નહીં કરી શકીએ, આ પ્રકારની મનોવ્યથા એ પુરુષાર્થ શરૂ ન કર્યો હોય ત્યારથી જ શરૂ થઈ જાય છે. પરંતુ અહીં એક વાતની દ્રઢતા હોય કે મારા જીવનમાં હાર જીત અર્થાત મારું લક્ષ્ય પ્રાપ્ત થાય કે ના થાય એ મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનના હાથની વાત છે. જો મારું લક્ષ્ય પ્રાપ્તિથી મારું શુભ થવાનું હશે તો એ મને ચોક્કસ પ્રાપ્ત કરાવશે અને એ લક્ષ્ય પ્રાપ્તિથી મને પાછળથી નુકસાન થવાનું હશે તો કૃપા કરીને સ્વામિનારાયણ ભગવાન એ મને નહીં આપે. આવી એક સમજણ હોય તો જીવનમાં સમસ્યા આવતા પહેલા આપણે જે નિરાશાથી ભાગી પડીએ છીએ એ નહીં થાય. હાર જીતની વાતમાં માનસ શાસ્ત્રનો ઊંડો સિદ્ધાંત ગૂંથાયેલો છે. કારણ હાર જીત વૃદ્ધિ હાનિ આ બધી પ્રક્રિયાઓની બાજી ભગવાનના હાથમાં છે અને ભગવાન એમના આશ્રિતજનનું ક્યારેય અહિત કરે જ નહીં. આ વાતની દ્રઢતા ખૂબ જ અગત્યની છે. અંગ્રેજીમાં કહેવત છે કે જીવનમાં સમસ્યા પથ્થર જેવી છે, જો તમે એને તમારી આંખની વધુ નજીક રાખો તો પથ્થર મોટો દેખાશે અને એને આંખથી દૂર રાખો તો એનો એ જ પથ્થર નાનો લાગશે. માટે જીવનમાં જ્યારે કોઈ અચોક્કસ અનિશ્ચયાત્મક પરિસ્થિતિ આવે, ગમે તે થઈ શકે એવા સંજોગો આવે, ત્યારે એ પથ્થરને તમારી વિચારધારાથી દૂર રાખો અને ભગવાનમાં દ્રઢ વિશ્વાસ મૂકીને એમના પર છોડી દો તો એ સમસ્યા તમને નહીં નડે. આ એક સિદ્ધાંત વાર્તા છે જે સ્વામી એમની પંક્તિઓમાં સમજાવે છે. માટે આ એક માનસ શાસ્ત્રનું એક સરસ એનાલિસિસ સ્વામી આ પંક્તિઓની અંદર મૂક્યું છે જે આપણને આપણા જીવનની અંદર સુખ દુઃખના
આઘાત પ્રત્યાઘાતની જે લાગણીઓ એમાંથી બચાવી લે છે. અંતમાં પદનું સમાપન કરતા બ્રહ્માનંદ સ્વામી કહે છે કે બ્રહ્માનંદ કહે નાથજી કીજે દુઃખ દૂરા, મૂર્તિ મનોહર રેન દીન રહો નૈન હજુરા. આ બે પંક્તિઓમાં આખા કીર્તનનું તત્વ સમાયેલું છે. સ્વામીએ પદની શરૂઆત શ્યામ રંગીલે સાવરેથી શરૂ કરી અને એમાં ભગવાન પ્રત્યેના પ્રેમથી ભગવાન મારા તમામ કર્મોને સંજોગોને તમે સુધારનારા છો એવું કહે છે. સાવરે શબ્દથી શરૂઆત કરી, સબકે હિતકારી સબકે સુખકારી, એ જીવ માત્રના સુખ કરનારા છે. જેમને જીવનું સુખ થાય એવું જ કરવાનો કાયમ સંકલ્પ રહે છે એવા સ્વામિનારાયણ ભગવાન, એમને બ્રહ્માનંદ સ્વામી પ્રાર્થના કરે છે. તો મહારાજને કહે છે કે તમે મારું હિત કાયમ થાય એવું જ કર્યું છે, તેથી હે પ્રભુ તમારા ભજનમાં વિરોધી એવા અંતઃશત્રુ થકી મારી રક્ષા કરજો. ભજન વિરોધી દુષ્ટ કે મદગંજન કીજે, આમ કહીને અંતરના તાપને શમાવીને શાંતિની વાત કરે છે. અંતર તાપ મીટાઈએ કીજે સુખ શાતા. ત્યાર પછી મારા જીવનમાં હાર જીત હાનિ વૃદ્ધિ જે કંઈ થાય એ તમારા હાથની વાત છે, મને તમારો દ્રઢ ભરોસો છે, તમે મારું સદા હિત જ કરશો. આમ આખા પદની અંદર આવી રીતના સ્વામીએ ધીરે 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 બધી વાતને સમજાવી અને અંતની અંદર છેલ્લે એક ગૂઢ વાત કહે છે, જેમાં અનેક સંત હરિભક્તો ભાઈ ભાઈના જીવનનો નિચોડ આવી જાય છે. સૌના લક્ષ્યનું અનુસંધાન આ છેલ્લી બે પંક્તિઓ આપણને સૌને દ્રઢ કરાવે છે. જીવનની અંદર મૂર્તિ જે છે ભગવાનની, એ જ આપણું પરમ ધ્યેય હોવું જોઈએ. આપણું અંતિમ ગંતવ્ય સ્થાન સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે. કારણ આપણે જે જે વ્યવહારની અંદર ડીલિંગ કરીએ છીએ અને એની અંદર અનેક પ્રકારના ઉદ્યમ પુરુષાર્થ કરીને સુખ દુઃખ વેઠીને જે જે પદાર્થ પ્રાપ્ત કરીએ છીએ એ બધા પદાર્થ આપણે અહીંયા મૂકવા પડે છે. અને જે જે સગા સાથે આપણે હેત કર્યું હોય, મમત્વ કર્યું હોય, એની શુશ્રુષા કરી હોય, એ બધા સગા સંબંધી જ્યારે તમારી આંખ મીચાય ત્યારે તમને સ્મશાન સુધી મૂકવા આવે છે અને એ જ સગા તમારા દેહને અગ્નિ સંસ્કાર કરી દેશે. તો આ એક સંસારની રિયાલિટી છે. જ્યારે ભગવાન જે છે એ અંત સમયે આપણને લેવા આવે છે, એટલે મૂર્તિ જે છે એ આપણા જીવનનું એક છેલ્લામાં છેલ્લું અંતિમ ધ્યેય હોવું જોઈએ. એટલા માટે સ્વામી કહે છે કે બ્રહ્માનંદ કહે નાથજી કીજે દુઃખ દૂરા, મૂર્તિ મનોહર રેન દીન રહો નૈન હજુરા. કેટલા સરસ શબ્દો વાપર્યા સ્વામીએ કે છેલ્લી પંક્તિમાં બ્રહ્માનંદ સ્વામી દુઃખ દૂર કરવાની પ્રાર્થના કરે છે. અહીંયા દુઃખની વ્યાખ્યા સમજવા જેવી છે. દુઃખ એટલે આપણે ઘણીવાર જે વસ્તુઓની ઈચ્છા કરતા હોય એ આપણને ના મળતી હોય, આપણા ધારેલા જે કામ હોય એ પૂરા ના થતા હોય, આપણા સંકલ્પો જે હોય એ અધૂરા રહી જતા હોય, એને આપણે દુઃખમાં ખપાવીએ છીએ. પણ અહીંયા દુઃખનો સંદર્ભ કંઈક જુદો છે. સ્વામીના મત મુજબ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિથી જુદા થવો એટલે દુઃખ, અને સમસ્યાઓનું આગમન એ ક્યારે થાય તો કે જ્યારે ભગવાનની મૂર્તિથી આપણે છૂટા થઈએ ત્યારે. જ્યારે આપણા જીવનમાં સ્વામિનારાયણ ભગવાનનું અનુસંધાન નથી રહેતું ત્યારે જીવમાં વિષાદ ગ્લાની ચિંતા
ફરી વળે છે ચારે બાજુથી. એટલા માટે છેલ્લી પંક્તિમાં બ્રહ્માનંદ સ્વામીએ બધું જ માગી લીધું. મૂર્તિ મનોહર રહેન દિન રહો નૈન હજુરા. તમારી મનોહર મૂર્તિ રાત દિવસ મારી આંખોની હજુરમાં રહો એવી મારા પર કૃપા કરો. સ્વામીએ એક પદમાં ગાયું છે કે જીવું છું રસીલા તારા મુખડાને જોઈને. સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ એ જ આપણા જીવનું જીવન છે, આપણા જીવનની આધારશિલા, આપણા જીવનનું ધ્યેય સ્વામિનારાયણ ભગવાન હોવા જોઈએ. જેની પાસે અબજો રૂપિયા હોય અને સોના ચાંદીના ઢગલા હોય એને ક્યાંય ઉદ્યમ કરવા જવું પડે જ નહીં. આમ સારમાં સાર તત્વ સમાન સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ સદા આપણી આંખો સમક્ષ રહ્યા કરે એ સાધનાની ઉચ્ચતમ ભૂમિકા છે. એ ભગવાનની મૂર્તિ જ્યારે આપણી નજર સમક્ષ સ્થિર રહે તો આપણા જીવનની અંદર આપણે કશું કરવાનું રહેતું નથી. આપણે કૃતાર્થ થયા, આપણે પૂર્ણ કામ થયા, આપણે છતે દેહે ભગવાનના ધામમાં છીએ. કેમ કે એ ભગવાનની મૂર્તિ આપણી આંખ સામે સ્થિર થઈ. માટે ભગવાન પાસે જો કંઈ માગવું જ હોય તો એ માગવું કે હે સ્વામિનારાયણ ભગવાન, તમે મારા પર પ્રસન્ન થયા હોવ તો તમારી મનોહર મૂર્તિ મારી આંખો સમક્ષ સદા સ્થિર રહે એવી મારા પર કૃપા કરો. આ એક શ્રેષ્ઠ પ્રાર્થના એ સ્વામીએ અહીંયા બતાવી છે આપણને. એટલે જીવનની અંદર ભગવાનની પાસે આપણે જ્યારે સ્તુતિ કરીએ તો એ સ્તુતિની અંદર કેવા તત્વો હોવા જોઈએ અને ભગવાનનો શું મહિમા છે. ભગવાન જીવના સુખ કરનારા છે, એ દુઃખના હરનારા છે, એ અંતરના તાપને નિર્મૂળ કરનારા છે, આવા સ્વામિનારાયણ ભગવાન છે. માટે આ જીવનની અંદર આપણને ગમે એટલું ભૌતિક સુખ આવે પરંતુ અંતરની અંદર જો ઉદ્વેગ હોય, તાપ હોય, અજંપો હોય, અશાંતિ હોય તો એ ભૌતિક સંપત્તિ આપણને કંઈ કામમાં આવતી નથી. એટલે માયાના પ્રદેશમાં પણ માયાના પદાર્થને મેળવીને આપણે જગતની અંદર સુખી થવું હોય અને એ જગતની અંદર સુખી રહીને ભગવાનની મૂર્તિનો યોગ કરીએ તો એ આપણને કલ્યાણના માર્ગ તરફ પહોંચાડનારો બને. એટલે મૂર્તિ રહે છે એનું અનુસંધાન વધારે ને વધારે રહે એ બહુ અગત્યની વાત છે. એટલે કે રહો નૈન હજુરા, મૂર્તિ મનોહર રહેન દિન, રાત દિવસ તમારી મૂર્તિ મારી આંખો સમક્ષ રહે. એટલે દિવસમાં આપણને જ્યારે સમય મળે, ક્યાં તો રાત્રે સૂતી ગળીએ જ્યારે આપણે થોડો સમય મળે તો સ્વામિનારાયણ ભગવાનની જુદી જુદી મૂર્તિના દર્શન કરી રાખવાના, એમના લીલા સ્વરૂપોના દર્શન કરી રાખવાના, એનું એક સ્મરણ રિકોલ કર્યા કરવાનું, એને તાજું કરતા રહીએ તો એનાથી આપણો જીવ મૂર્તિમાં જોડાય. તો એ મૂર્તિમાં જોડાશે તો જ આપણા જીવનની સાર્થકતા છે. આપણો દેહ ગમે તે અવસ્થામાં પડે, ગમે તે સમયે પડે, પણ એ અવસ્થાની અંદર, એ સમયની અંદર જો આપણને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનો યોગ થઈ જાય તો આપણો જીવ અક્ષરધામને પામે એ નિર્વિવાદ વાત છે. માટે ભગવાન સ્વામિનારાયણને કેવી પ્રાર્થના કરવી એ પ્રાર્થનાની રીતિ બ્રહ્માનંદ સ્વામીએ આ પદમાં બતાવી છે. એ પ્રમાણે જો આપણે સત્સંગની અંદર રોજે એમની પ્રાર્થના કરીએ અને એમની મૂર્તિનો સંબંધ રાખીએ તો આપણા જીવનની અંદર પરમ શાંતિ થાય. સહજાનંદ સ્વામી મહારાજની.